હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે બનાવીશું શાકભાજીથી ભરપૂર સેવઈની ઉપમા. સેવઈને આપણે વર્મિસેલી તરીકે પણ ઓળખીએ છીએ. આ ઉપમા ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આને તમે એઝ એ બ્રેકફાસ્ટ અથવા તો સાંજના સમયે નાસ્તા માટે સર્વ કરી શકો છો. તો ચાલો ફટાફટ શરૂઆત કરી દઈએ આને બનાવવાની. ઇન્ગ્રીડિયન્ટ્સની ડિટેલ્સ અહીં અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી છે. સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન મૂકી દઈશું. પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખીને તેલને ગરમ થવા દઈશું. તો અહીંયા તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તેમાં 1/2 ટીસ્પૂન રાઈ અને 1/2 ટીસ્પૂન જીરું એડ કરી દઈશું. રાઈ અને જીરું સરસ રીતે કકડી ગયું છે. તેમાં ચપટી હિંગ એડ કરી દઈશું. તેની સાથે વઘારમાં 10 થી 12 મીઠા લીમડાના પાન એડ કરીશું અને 2 લીલા મરચાં સમારેલા એડ કરી દઈશું અને એક વખત તેલમાં સરસ રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. હવે તેમાં 1/4 કપ અથવા તો નાની સાઈઝની ડુંગળી ઝીણી સમારેલી એડ કરી દઈશું. ડુંગળીને આપણે 1 થી 2 મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સાંતળીશું. તો આ રીતના આપણે ચમચાની મદદથી હલાવતા રહીશું. 2 મિનિટ થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે. તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં 2 ટેબલસ્પૂન સિંગદાણા એડ કરીશું. તેને પણ ચમચાની મદદથી મિક્સ કરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે 1 મિનિટ માટે તેને સાંતળી લઈશું. એક મિનિટ થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો સિંગદાણા સરસ રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે બીજા શાકભાજી એડ કરી દઈશું. શાકભાજીમાં 1/4 કપ ઝીણું સમારેલું લાલ કેપ્સિકમ એડ કરું છું. જો તમારી પાસે રેડ કલરનું કેપ્સિકમ ના હોય તો ગ્રીન કલરનું હોય તે પણ એડ કરી શકો છો. તેની સાથે અહીંયા હું 1/4 કપ ઝીણું સમારેલું ગાજર એડ કરું છું. તમે અહીંયા બીજા શાકભાજી પણ એડ કરી શકો છો, જેમ કે વટાણા, ફ્રેન્ચ બીન્સ. તેને પણ આ રીતના ઝીણા સમારીને એડ કરવા. હવે તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 2 મિનિટ માટે તેલની અંદર કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતના ચમચાની મદદથી આપણે હલાવતા રહીશું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. જો તમે શાકભાજીમાં ફ્રેશ લીલા વટાણાનો ઉપયોગ કરવાના હોય તો તેને ડુંગળી સાથે પહેલેથી જ એડ કરી દેજો, એટલે એ જલ્દીથી કૂક થઈ જશે. નહીં તો આ રીતના લાસ્ટમાં એડ કરશો તો એને કૂક થતાં થોડી વાર લાગશે અને ફ્રોઝન વટાણા હશે તો એ ઝડપથી કૂક થઈ જશે, તો એને કૂક થતાં વાર નહીં લાગે. એને આ રીતના વેજીટેબલ સાથે લાસ્ટમાં એડ કરી શકો છો. 2 મિનિટ પછી તમે જોશો કે આ રીતના શાકભાજી તેલની અંદર સારી રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. મસાલા એડ કરતી વખતે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર એડ કરીશું. તેની સાથે 1/2 ટીસ્પૂન ધાણા જીરું એડ કરી દઈશું. મસાલાને સારી રીતે શાકભાજીમાં મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં 1 કપ સેવઈ એડ કરીશું. સેવઈને વર્મિસેલી પણ કહેવામાં આવે છે. અહીંયા હું પહેલેથી જ શેકેલી સેવઈનો ઉપયોગ કરી રહી છું. એ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. પણ જો તમે શેક્યા વગરની સેવઈ યુઝ કરવાના હોય તો તેને કઢાઈમાં 4 થી 5 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવી. ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવો. માર્કેટમાં 2 જાતની સેવઈ મળે છે, એક પાતળી અને એક જાડી. અહીંયા આપણે આ રીતની જાડી સેવઈનો ઉપયોગ કરવાનો છે ઉપમા બનાવવા માટે, અને ખીર બનાવવા માટે આપણે એકદમ પાતળી સેવઈનો ઉપયોગ કરવાનો રહેશે. તો અહીંયા સેવઈને એડ કરી દીધી છે. તેની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એને શાકભાજી સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખીશું. અહીંયા તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં 1/2 કપ પાણી એડ કરીશું. 1 કપ સેવઈ માટે અહીંયા 1/2 કપ પાણીનો ઉપયોગ કર્યો છે. યાદ રાખજો, જે કપથી તમે સેવઈનું માપ લીધું હોય એ જ કપથી પાણીનું પણ માપ લેવાનું રહેશે. હવે તેને એક વખત ચમચાની મદદથી મિક્સ કરી દઈશું.
હવે તેને કવર કરીને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે 4 થી 5 મિનિટ માટે કૂક કરીશું. 5 મિનિટ થઈ ગઈ છે. આપણે એક વખત ઉપમાને ચેક કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો તેમાં બિલકુલ બી પાણી બાકી નથી રહ્યું અને સરસ રીતે કૂક થઈ ગઈ છે. બધું જ પાણી સારી રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે. એકદમ સરસ છુટ્ટી ઉપમા બનીને રેડી થઈ છે. લાસ્ટમાં તેની ઉપર હાફ ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. એક વખત મિક્સ કરી દઈશું. દાણાથી લાસ્ટમાં ગાર્નિશ કરી લઈશું. એક વખત મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. તો ગરમા ગરમ સેવાઈની ઉપમા બનીને રેડી છે. તેને આપણે સર્વ કરી લઈશું. માત્ર 10 જ મિનિટમાં ટેસ્ટી સેવાઈની ઉપમા બનીને રેડી છે. આઈ હોપ ફ્રેન્ડ્સ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે.